સર્વનું હાર્દિક સ્વાગત કરું છું। આજે આપણે ધોરણ 4 આપણા વિષય છે ગણિત, એમાં આજે તમારો જે ચેપ્ટર નંબર 6 છે ભંગાર વેચનાર એ આપણે જોવાનું છે। કે ભંગાર વેચતા હોય એ લોકો શું કરે કે કોઈ પાસેથી જે વધારાની વસ્તુ હોય ભંગારની એ ખરીદે છે અને પોતે પણ શું કરે છે કે એ વસ્તુ ખરીદીને બીજી જગ્યાએ જે વસ્તુ લેતા હોય એ જગ્યાએ પોતે વેચી દે છે। તો આમાં શેની જરૂર પડે છે તો કોઈ પૈસાની જરૂર પડે કે નહીં। દાખલા તરીકે કોઈ વ્યક્તિ છે એને 500 રૂપિયાનો ભંગાર છે એની પાસે, એને 500 રૂપિયા છે ને ભંગાર વેચવાવાળાને એ ભંગાર આપી દે છે 500 રૂપિયા। હવે એની પાસે જે ભંગાર વેચનાર છે એની પાસે શું છે તો કે 200 ની નોટ છે, પછી 100 ની નોટ છે અને બીજા છૂટા છે। તો એવી રીતના એને 500 રૂપિયા કેટલી નોટો હોય તો એ એને આપી શકે। જો 200 ની ઈ બે નોટ આપે એટલે 400 થઈ જાય અને 100 ની એક નોટ આપે એટલે 500 કોઈ રૂપિયા થઈ જાય કે નહીં। તો આપણે એ જ જોવાનું છે કે એમાં એ પૈસા એટલે કે એને પાછા કેવી રીતના આપે છે। તમે દુકાને કોઈ વસ્તુ લેવા ગયા હોય, દાખલા તરીકે તમે 85 રૂપિયાની વસ્તુ લીધી તો દુકાનદાર તમને કેટલા રૂપિયા પાછા આપશે અને કઈ નોટ આપશે અથવા કયા સિક્કા આપશે એ તમને ખબર પડવી જોઈએ કે નહીં। તો એ જેને આપણે શીખવાનું છે। જો આજનો આપણો જે પહેલો પ્રશ્ન છે એમાં શું છે કે નીચેના પ્રશ્નોના જવાબ શોધવાના છે તમારે। નીચેના પ્રશ્નના જવાબ આપો। એમાં શું કરવાનું છે કે જો જે તમને પ્રશ્નો પૂછવામાં આવ્યા છે એના તમારે શું કરવાના છે તો કે જવાબ આપવાના છે। પહેલો પ્રશ્ન જોઈએ, રૂપિયા 50 ની કેટલી નોટ રૂપિયા 300 થાય એટલે કે 50 રૂપિયાની નોટ તમારી પાસે હોય તો 300 રૂપિયા કરવા માટે કેટલી નોટની જરૂર પડે તો આપણે જોઈએ તો તમારી પાસે કુલ 300 રૂપિયા છે ને 50 ની નોટ પણ છે તો કે આપણે પેલા શું કરી નાખી છે ઉડાડી નાખી। હવે 6 પંચા કેટલા થાય તો કે 30 થશે કે નહીં। 6 પંચા 30, 5 ગયા 5 ગયા તો કેટલી 6 નોટ એટલે કે 50 ની 6 નોટની આપણે જરૂર પડે તો એ લખી શકો કે 50 ની 6 નોટ જોઈએ એટલે કે 50 રૂપિયાની 6 નોટ હોય ત્યારે શું થઈ જશે તમારા 300 રૂપિયા થઈ જશે। બીજો પ્રશ્ન જોઈએ કે રૂપિયા 20 ની કેટલી નોટ રૂપિયા 180 થાય તો ઉપર જે પ્રમાણે આપણે કર્યું એ જ કરે। તમારી પાસે કોઈ 180 રૂપિયા છે ને કોઈ નોટ તમારી પાસે છે 20 ની તો એમાંથી આપણે કરીએ 9 તો કેટલા થાય તો કે 18, 2 ગયા 2 ગયા તો તમારો જવાબ શું આવ્યો તો કે 9 આવ્યો। તો તમે અહીંયા શું લખો કે 20 ની 9 નોટ હોય ત્યારે 180 રૂપિયા થાય, 180 રૂપિયા થાય। બીજો પ્રશ્ન જે છે રૂપિયા 500 ની કેટલી નોટ રૂપિયા 8000 થઈ જોઈએ। ત્રણ મીંડા છે આપણે એકમ દશક સો ને હજાર કરીને તમારે શું કરવાનું હોય એ આપણે જે આગળના ચેપ્ટર હતા એમાં તમને એકમ દશક સો હજાર શીખવાડેલું છે। તો અહીંયા તમારી પાસે કુલ કેટલા રૂપિયા છે 8000 છે, તમારે 8000 રૂપિયા 500 હોય 500 ની નોટ હોય અને તમારે 8000 રૂપિયા પડે કેટલી નોટ એ 500 ની થાય ત્યારે 8000 રૂપિયા થાય એવું તમને કહેવામાં આવે છે। પહેલા શું કરી બે જીરો છે ઉડાડી નાખવાનું, જે સરખું હોય એ શું થાય ઉડે એટલે કે એના છેદ ઉડે। હવે ઉપર શું છે 80 અને નીચે શું છે 5 તો હવે 80 છે 5 ના ઘડિયામાં તમારે જોવાનું કે નો ખબર પડે તો શું કરવાનું જો આમ ભાગાકાર કરી નાખવાનો 16 પંચા 80 થાય પણ નો ખબર પડે તો અહીંયા ભાગાકાર કરવાનો। 5 નો ઘડિયો 8 સુધી બોલવાનો, 8 થી વધવા જોઈએ નહીં। 5 એકા 5, 5 દુ 10 વધી ગયા તો 5 એકા 5, 8 માંથી 5 જાય તો શું વધે 3 અને ઉપરથી મીંડું ઉતરશે। હવે 5 નો ઘડિયો 30 સુધી બોલવાનો, 30 થી વધવાનું નહીં કે 5 એકા 5, 5 દુ 10, 5 તેરી 15, 5 ચોક 20, 5 પચું 25, 5 છક 30, 5 સત્તા 35 વધી ગયા તો અહીંયા શું આવશે 5 છક 30। જો હવે તો અહીંયા દાખલો કેમ કે અહીંયા 0 0 આવી ગયા એટલે આગળ દાખલો થાય કે 16 પંચા 80 થશે। તો અહીંયા છેદ કેમ ઉડાડવા એ પણ તમે જોયું। તો અહીંયા 16 એટલે કે 500 ની 16 નોટ હોય ત્યારે કેટલા રૂપિયા થાય છે તો કે 8
રૂપિયા 620 છે તમારે 620 રૂપિયા કરવાના છે ટૂંકમાં તમારી પાસે 500 ની નોટ છે 100 ની નોટ છે અને રૂપિયા 5 ની નોટ છે તો હવે તમે કેટલાય નોટ તમારી પાસે હોય ત્યારે 620 થી જે જો 500 ની એક નોટ આપણે કરીએ 500 ની એક નોટ જો 500 ની બે નોટ કરીએ એટલે ડાયરેક્ટ શું થઈ જાય 1000 થઈ જાય ને 500 ને 500 કેટલા થાય તો કે 1000 500 ની એક નોટ 100 ની શું થશે એક નોટ જો અહીંયા 100 ની આપણે બે નોટ કરી નાખી તો જો 500 તો આપણી પાસે હતા અહીંયા 100 ની બે નોટ કરી નાખો તો 700 રૂપિયા થઈ જાય આપણે તો કેટલા જોઈએ છે 620 જોઈએ છે હવે આપણી પાસે શું છે તો કે 5 રૂપિયાની નોટ છે તો કે 5 ની તમારે કેટલા રૂપિયા હવે જો 600 રૂપિયા થઈ ગયા 500 ને 100 કેટલા થાય 600 એટલે કે 600 રૂપિયા વિશે વિચારવા નહીં હવે કેટલા વધ્યા છે તો કે 20 રૂપિયા 20 રૂપિયા આપણે અહીંયા કરવાય તો 5 ચોક 20 થાય તો કે 5 ની 4 નોટ જોઈએ કેટલી જોઈએ 5 ની 4 તો જો થઈ ગયા આપણે તમારા 620 રૂપિયા 500 ને 100 કેટલા થાય 600 ને અહીંયા શું છે તો કે 5 ચોક 20 એટલે કે 620 રૂપિયા થઈ ગયા તો હવે એના પછીનો પ્રશ્ન છે એ જોઈએ રૂપિયા 100 રૂપિયા 50 અને રૂપિયા 10 ની કેટલી નોટ રૂપિયા 230 થાય તમારે કેટલા રૂપિયા કરવાના છે 230 હવે અહીંયા જોઈએ આપણે જો પેલું રૂપિયા 100 ની એક નોટ આપણે 100 રૂપિયાની શું બને એક નોટ આપણે રાખીએ પછી રૂપિયા 50 ની બે નોટ 50 ની બે નોટ એટલે આપણે બે 50 વાળી નોટ હોય આપણી પાસે એટલે કુલ કેટલા રૂપિયા થઈ જાય તો 100 રૂપિયા થઈ જાય તો આ 100 ને 100 કેટલા થઈ જાય 200 રૂપિયા થઈ ગયા હવે કેટલા રૂપિયા ઘટે છે તો કે 30 રૂપિયા ઘટે છે તો કે રૂપિયા 10 ની ત્રણ નોટ તો કુલ કેટલા તમારી પાસે થઈ ગયા 230 રૂપિયા થઈ ગયા તો વિદ્યાર્થી મિત્રો આજે જેટલું આપણે બોર્ડ કર્યું છે એ તમારે શું કરવાનું છે જે ગણિતની બાકી બુક છે એની અંદર લખવાનું રહેશે થેન્ક યુ